હમણાં તો ઓલું સોંગ બહુ આવ્યું છે ને, એ મુજે સાજન કે ઘર જાના હે. તો સાજન ના ઘરે જઈને કઈ કાંદો કાઢી નથી લેવાનો. જો અમે સાજન ના ઘરે જ આવ્યા હતા, એ જ કરવાનું. સવારે ઉઠીને નાસ્તો, બપોરે જમવાનું, પછી સાંજે પાછું જમવાનું, પછી બપોરે ઠામડા ઉઠી નાખવાના, પાછા સાંજે ઠામડા ઉટકવાના. એટલે સાજન ની હવાદળી થઈ હોય ને, મુજે સાજન કે ઘર જાના હે, વધારે ફદકોમાં ન્યાયા ઠોચરા જ ઉટકવાના છે. બીજું કઈ કાંદો કાઢી નથી લેવાનું. અને મારું ન માનતી હોય તો જાઓ જઈને સાજન ના ઘરે જઈને કાંદો કાઢી લેજો. જોવો, હું એ જોઉં છું કે સાજન ના ઘરે જઈને તમે શું કરો છો. 3 ટાઈમની મફતની નોકરી, કોઈ જાતનો પગાર નહીં. સાજન ના ઘરે નોકરી 3 ટાઈમ આખો દી કાયદેસર કરવાની, પગાર 1 રૂપિયો નહીં. ખાવ પીઓ મોજ કરો, બરોબર.